હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી પકવાનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું માર્કેટ જેવો મકાઈનો ટેસ્ટી ચેવડો। આ ચેવડો તમે દિવાળી પર કે રેગ્યુલર બાળકોના નાસ્તા માટે પણ બનાવી શકો છો। આ ચેવડો ઘરે બનાવવો ખૂબ જ સરળ છે। તો ચાલો મકાઈના ચેવડાની રેસીપી જોઈ લઈએ। મકાઈનો ચેવડો બનાવવા માટે 200 ગ્રામ જેટલા મકાઈના પૌવા લીધા છે, 1/4 કપ જેટલા દાળિયા, 1/4 કપ જેટલા સિંગદાણા, થોડા સૂકા કોપરાની કતરણ, 2 ચમચી કાજુના ટુકડા, 2 ચમચી કિસમિસ અને થોડો મીઠો લીમડો લીધો છે। પહેલાં ચેવડામાં નાખવા માટે મસાલો બનાવી લઈએ। તો 2 મોટી ચમચી લાલ મરચું, 1 ચમચી હળદર, 1 ચમચી મીઠું, 1 ચમચી આમચૂર પાવડર, 2 મોટી ચમચી દળેલી ખાંડ લઈશું અને 2 ચમચી તલ લઈશું। આ બધા મસાલાને એક બાઉલમાં લઈ લઈશું। તો બધા મસાલા એક બાઉલમાં લઈ લીધા છે, તેને બરાબર મિક્સ કરી લઈશું। આ રીતે મસાલો બનાવીને ચેવડામાં નાખવાથી ચેવડાનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે અને એક સરખો લાગે છે। ચેવડામાં નાખવા માટેનો મસાલો બનીને તૈયાર છે। હવે આપણે મકાઈ પૌવાને તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દઈશું। તેલ સરસ ગરમ થઈ ગયું છે। મકાઈનો ચેવડો તળવા માટે આ રીતનું એકદમ ગરમ તેલ હોવું જોઈએ। મકાઈનો ચેવડો તળવા માટે આ રીતનો કાનાવાળો જારો લેવાનો। જો તમારી પાસે આ રીતનો જારો ના હોય તો તમે આ ચેવડાને ચાળણીમાં પણ તળી શકો છો, પણ આ ચેવડાને ક્યારેય પણ કઢાઈમાં છૂટો તળવાનો નહીં। આ રીતે થોડા થોડા પૌવા નાખીને તળવાના। તમે પૌવા નાખો અને તે તરત જ ઉપર આવે એટલું તેલ ગરમ હોવું જોઈએ। મકાઈના પૌવાને તળાતા વધારે ટાઈમ લાગતો નથી, તે તરત જ તળાઈ જાય છે। આ પૌવાને આપણે ક્યારેય પણ ટિશ્યુ પેપર પર નહીં કાઢવાના, તેને એક વાસણમાં લઈ લઈશું। તો આ જ રીતે થોડા થોડા પૌવા તળવાના। ખાસ મકાઈના પૌવા તળતી વખતે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે અને તેલ એકદમ ગરમ હોવું જોઈએ। જો તેલ ગરમ નહીં હોય તો મકાઈનો ચેવડો ખાવામાં ચવડ અને કડક બનશે। તો તમે જોઈ શકો છો, આપણે થોડા પૌવા ઝારામાં નાખીએ અને તે તરત જ ઉપર આવે એટલું તેલ ગરમ હોવું જોઈએ અને પૌવાને હંમેશા હાઈ ફ્લેમ પર જ તળવાના છે। આ રીતે થોડા પૌવા તળાઈ જાય અને તે પૌવા ગરમ હોય ત્યારે જ તેમાં જે મસાલો મિક્સ કરીને રાખ્યો હતો તે થોડો થોડો મસાલો નાખતા જવાનું છે। પૌવા થોડા ગરમ હોય ત્યારે જ તેમાં મસાલા બરાબર મિક્સ થઈ જાય છે। તો હળવા હાથે મસાલાને બરાબર મિક્સ કરી લઈશું। એ જ રીતે હું બીજા બધા મકાઈના પૌવા તળી લઈશ। તો એ જ રીતે મેં બધા પૌવા તળી લીધા છે ને પૌવા હજી ગરમ જ છે, તો તેની ઉપર થોડો મસાલો નાખીશું। પૌવાને બીજા મોટા વાસણમાં લઈ લઈશું। ફરીથી થોડો મસાલો નાખીશું અને હળવા હાથે બરાબર મિક્સ કરી લઈશું। 2 ચમચી જેટલા શેકેલા તલ નાખીશું। આ રીતે મસાલા એડ કરવાથી પૌવા પર બરાબર લાગે છે અને પૌવાનો સ્વાદ પણ સરસ લાગે છે। તો હવે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર 1/4 કપ જેટલા સિંગદાણાને ફ્રાય કરી લઈશું। સિંગદાણાનું પ્રમાણ તમે વધારે કે ઓછું લઈ શકો છો। સિંગદાણાને ક્યારેય પણ હાઈ ફ્લેમ પર ફ્રાય નહીં કરવા, નહીં તો સિંગદાણા ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી પોચા રહેશે। તો સરસ સિંગદાણા ફ્રાય થઈ ગયા છે, તેને તરત જ પૌવાની ઉપર એડ કરી લઈએ। એ જ રીતે 1/4 કપ જેટલા દાળિયાને પણ ફ્રાય કરી લઈએ। તો દાળિયાનો કલર થોડો ચેન્જ થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું। તો દાળિયા પણ સરસ ફ્રાય થઈ ગયા છે, તેને પણ તરત જ પૌવામાં એડ કરીશું। થોડા સૂકા કોપરાની કતરણ ફ્રાય કરીશું અને ગેસની ફ્લેમ સ્લો રાખીશું। કોપરું તરત જ ફ્રાય થઈ જાય છે। તો આ રીતનું આછા ગોલ્ડન બ્રાઉન કલરનું ફ્રાય કરી લઈશું। તો તેને પણ આપણે ચેવડામાં તરત જ ઉમેરીશું। બે મોટી ચમચી કાજુને પણ ફ્રાય કરી લઈશું। કાજુને ફ્રાય થતાં વધારે સમય લાગતો નથી, તે તરત જ ફ્રાય થઈ જાય છે। તો કાજુને પણ તરત જ પૌવામાં એડ કરીશું।
2 મોટી ચમચી જેટલી સૂકી દ્રાક્ષને પણ ફ્રાય કરી લઈશું. દ્રાક્ષને ફ્રાય થતાં વધારે સમય લાગતો નથી, તો તેને પણ પૌવામાં એડ કરીશું. થોડા મીઠા લીમડાના પાન 7 રીતે પણ ઉમેરીશું. હવે જે મસાલો વધ્યો છે તે બધો મસાલો ઉમેરી બરાબર મિક્સ કરી લઈશું. તો માર્કેટ જેવો ટેસ્ટી મકાઈના પૌવાનો ચેવડો બનીને તૈયાર છે. મકાઈનો ચેવડો થોડો ઠંડો થાય એટલે એરટાઈટ ડબ્બામાં ભરી 10 થી 15 દિવસ સુધી સ્ટોર કરી શકાય છે. તો આ ચેવડો તમે દિવાળીના નાસ્તામાં કે પછી રેગ્યુલર બાળકોને નાસ્તા માટે બનાવી શકો છો. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.